SAS ગુજરાત અંતર્ગત નવો ટીચર કોડ કઈ રીતે મેળવવો તે વિશેની સમજ આજે આ વિડિયોની અંદર આપણે મેળવીશું. મિત્રો, SAS અંતર્ગત આપ શિક્ષક કોડથી લોગિન થઈને પુરવણી બિલ કે રજા મંજૂર કરાવી તમામ કાર્યો તમારા શિક્ષકના લોગિનની અંદર જઈને કરી શકો છો. તો આના માટે તમારો શિક્ષક કોડ કયો છે એ જાણવું હોય તો કઈ રીતે જાણી શકાય તે વિશેની સમજ મેળવીશું. સૌપ્રથમ આપે આપના વેબ બ્રાઉઝરની અંદર SAS ગુજરાત એવું લખવાનું છે. SAS ગુજરાત લખી સર્ચ કરતાં આ રીતનો ઇન્ટરફેસ ખુલશે. સૌથી ઉપર SAS ગુજરાતની વેબસાઇટ છે, એના ઉપર ક્લિક કરવાનું છે. તો આપ PC કે મોબાઈલની અંદરથી કરશો તો આ રીતનું ઇન્ટરફેસ ખુલશે. એની અંદર આપે અહીં તમામ જિલ્લાઓના નામ આપેલા છે. આપે આપનો જિલ્લો પસંદ કરી એના ઉપર ક્લિક કરવાનું છે. હું અહીં આગળ બનાસકાંઠા ઉપર ક્લિક કરું છું. તો અહીં આગળ લોગિન માટેનું પેજ ખુલશે. સૌપ્રથમ આપે આપનો શિક્ષક કોડ મેળવવા માટે શાળાના લોગિનની અંદરથી લોગિન થવાનું રહેશે. યુઝર આઈડી અંદર શાળાનો ડાયસ કોડ, પાસવર્ડ અને લોગિન તરીકે આપે અહીં આગળ સ્કૂલ પસંદ કરવાની રહેશે. યુઝર નેમ અને પાસવર્ડ દાખલ કર્યા બાદ આપે અહીં આગળ સ્કૂલ પસંદ કરવાની છે અને સાઇન મી ઇન ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતનો ઇન્ટરફેસ ખુલશે. ઉપર જમણી બાજુ શાળાનું નામ લખેલું હશે, વિદ્યાર્થીઓની સંખ્યા, માસવાર અહીં આગળ કુલ કેટલા શિક્ષકો છે, કુલ પગારના કેટલા, ફિક્સ પગારના કેટલા, આ તમામ વિગતો અહીં આગળ આવી જશે. અને સૌથી ઉપર અહીં આગળ ગામની વસ્તી, કુલ કેટલા પુરુષો છે, કેટલી સ્ત્રીઓ છે અને કુલ અને કુલ ઓક્ટોબર માસના વિદ્યાર્થીઓની સંખ્યા આવી જશે. હવે શિક્ષક કોડ મેળવવા માટે આપે સૌથી ઉપર આડી ત્રણ લીટી દેખાય છે ડાબી બાજુ, ત્યાં ક્લિક કરશો એટલે મેનુ ખુલશે. આ રીતનો સાઈડમાં મેનુ ખુલી જાય છે. એની અંદર આપે સૌથી પ્રથમ નંબરે માહિતી ઉમેરવી લખેલું છે, એના ઉપર ક્લિક કરવાનું છે. અને ત્યાં આગળ શિક્ષકની માહિતી એવું લખેલું છે, એના ઉપર ક્લિક કરવાનું છે. શિક્ષકની માહિતી ઉપર ક્લિક કરશો એટલે શાળાના તમામ સ્ટાફની વિગતો ખુલી જશે. અહીં આગળ શિક્ષકના નામની નીચે અહીં આગળ જોઈ શકો છો આપ કે ટીચર કોડ આપેલો છે 240-212 લખીને, એ આપે નોંધી લેવાનો છે અથવા કોપી કરી લેવાનો છે. એ આપનો શિક્ષક કોડ છે. હવે શિક્ષક કોડની મદદથી લોગિન કઈ રીતે થવું તે વિશેની સમજ મેળવીશું.